હે યો કિડો, કેમ છો? મજામાં? આજની વાર્તા છે અકબરના 5 સવાલ. એક દિવસ બાદશાહ અકબરે દરબારમાં હાજર પોતાના રત્નોને 5 સવાલ પૂછ્યા. 1. ફૂલ કોનું સારું? 2. દૂધ કોનું સારું? 3. મીઠાશ કોની સારી? 4. પત્તું કોનું સારું? 5. રાજા કોનું સારું? બાદશાહના આ સવાલના જવાબમાં બધા લોકોએ અલગ અલગ મંતવ્યો આપ્યા. કોઈએ ગુલાબનું ફૂલ સારું કહ્યું તો કોઈએ કમળનું, કોઈએ બકરીનું દૂધ સારું કહ્યું તો કોઈએ ગાયનું, કોઈએ શેરડીની મીઠાશ કહી તો કોઈએ મધની, કોઈએ કેળાના પત્તા કહ્યા તો કોઈએ લીમડાના, કોઈએ રાજા વિક્રમાદિત્યને સારું કહ્યું તો કોઈએ રાજા અકબરને. બાદશાહ અકબર કોઈના પણ જવાબથી સંતુષ્ટ ન થયા. ત્યારે તેમને વિચાર આવ્યો કે બિરબલ કેમ ચૂપ છે? બિરબલ કેમ કશું બોલતું નથી? બિરબલને એમણે પૂછ્યું કે બિરબલ, તારો શું જવાબ છે? બિરબલ કહે, ફૂલ હોય તો કપાસનું, કેમ કે તેનાથી જ આખી દુનિયામાં પડદો થઈ શકે છે. દૂધ માતાનું સારું, કેમ કે તેને પીને જ બાળકમાં પોષણ આવે છે. મીઠાશ વાણીની સારી, કેમ કે તેને બોલનારની સાથે સાંભળનારના સંબંધ પણ સારા બનાવે છે. પત્તું પાનનું સારું હોય છે, કેમ કે તેને ભેટ કરવાથી શત્રુ પણ મિત્ર બની જાય છે. રાજાઓમાં દેવરાજ ઇન્દ્ર સૌથી સારા છે, કેમ કે તેમની આજ્ઞાથી જ તો મેઘ વરસે છે અને માત્ર મનુષ્યનું જ નહીં પરંતુ દુનિયાના દરેક જીવનું પોષણ થાય છે. બિરબલનો આ જવાબ સાંભળીને અકબર ખૂબ ખુશ થઈ ગયા. તેમણે બિરબલની બુદ્ધિની પ્રશંસા કરી. કેમ, બિરબલના જેવી છે તમારી બુદ્ધિ? ચલો તો હું તમને એક પ્રશ્ન પૂછું છું. ફળ કયું સારું? બોલો બોલો. સારા કર્મોનું ફળ આપણને હંમેશા સારું જ મળે છે. તો બસ આવી જ વાર્તાઓ સાથે જોડાયેલા રહો. સ્ટે ટ્યુન. બાય બાય.